નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 26 ઓક્ટોબર 2024 સવારના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। આંદામાન સમુદ્રમાંથી ઉદ્ભવતું ચક્રવાતી તોફાન દાના ઝડપથી બંગાળની ખાડી તરફ આગળ વધી રહ્યું છે। ચક્રવાતનો બહારનો ભાગ ઓડિશાના કિનારે પહોંચી ગયો છે। ચક્રવાતી તોફાન ઓડિશાથી પશ્ચિમ બંગાળ સુધી તબાહી મચાવે તેવી સંભાવના છે। આ વાવાઝોડાની અસર ઓડિશાથી બંગાળ, બિહાર અને ઝારખંડ સુધી જોવા મળી શકે છે। ઓડિશામાં 25થી 26 ઓક્ટોબર સુધી ચક્રવાત દાનાના કારણે દરેક જગ્યાએ તકેદારી વધારી દેવામાં આવી છે। ઓડિશા અને બંગાળમાં તોફાનથી બચવા માટે વ્યાપક તૈયારીઓ કરવામાં આવી છે। ઓડિશામાં એનડીઆરએફની 288 ટીમો તૈનાત કરવામાં આવી છે। ચક્રવાતની તીવ્રતાનો અંદાજ લગાવ્યા બાદ 14 જિલ્લાના 10 લાખ લોકોને સુરક્ષિત કેમ્પમાં ખસેડવામાં આવી રહ્યા છે। ચક્રવાત દાના 120 કિમીની ઝડપે નજીક આવી રહ્યું છે। ઓડિશાની પુરી અને બંગાળનો સમુદ્ર દ્વીપપુંજની વચ્ચે દરિયા કિનારે ટકરાશે। માછીમારોને દરિયામાં જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે। ઓડિશા અને બંગાળ સરકારે એલર્ટ જાહેર કર્યું છે। હવામાન વિભાગે જણાવ્યું હતું કે ગંભીર ચક્રવાતી તોફાન દાના ગુરુવારે બપોરે ઓડિશાના કિનારે 200 કિલોમીટરની અંદર હતું, જેના કારણે રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ અને ભારે પવન ફૂંકાવા લાગ્યો હતો। હવામાન વિભાગે જણાવ્યું હતું કે આજે વહેલી સવારે ઓડિશાના ભીતરકર્ણિકા રાષ્ટ્રીય ઉદ્યાન અને ધમરા બંદર વચ્ચે લેન્ડફોલ કરે તેવી સંભાવના છે, જેમાં પવનની ઝડપ કલાકને 120 કિમી સુધી હશે। ગુજરાત પર વાવાઝોડાની અસર નહીવત છે। લેન્ડફોલ દરમિયાન ચક્રવાત ઓડિશા અને પશ્ચિમ બંગાળને સૌથી વધુ અસર કરશે। ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદ અને પવનની શક્યતા જોવાઈ રહી છે। ફોરકાસ્ટ અંબાલાલ પટેલની તાજેતરની આગાહી મુજબ બંગાળની ખાડીમાં તોફાન થવાની સંભાવના છે। અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન સર્જાય તેવી શક્યતા છે। ડીપ ડિપ્રેશન તોફાનમાં ફેરવાઈ શકે છે। દિવાળીની આસપાસ પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે। 17, 18 અને 19 નવેમ્બરના રોજ ગંભીર ચક્રવાત થવાની સંભાવના છે। 29 નવેમ્બરથી 3 ડિસેમ્બર સુધી ઠંડીનું વાતાવરણ શરૂ થશે। આ વર્ષે ઉપજ વધુ રહેવાની સંભાવના છે। અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ગ્રહોની દ્રષ્ટિ જોતા આ મહિને બંગાળની ખાડીમાં તોફાન થવાની સંભાવના છે। આગામી 24 કલાકમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રયાસ યુટ્યુબ ચેનલ।